21 ડિસેમ્બરના રોજ વડાપ્રધાન મોદી કેવડિયા ખાતે યોજાનારી ડીજી કોન્ફરન્સમાં ભાગ લેશે. તેમની સાથે કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહ પણ આવશે. બીજી તરફ ડીજી કોન્ફરન્સના કારણે 20-22 ડિસેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીને બંધ રાખવામાં આવશે. કરોડો રૂપિયાની ઠગાઈના આર્ચર કેર કેસમાં રોકાણકારોની ઉદાસીનતાને કારણે ઠગાઈના આંકડા કરતા સીઆઈડી કબજે કરેલી રોકડનો આંકડો વધ્યો. અત્યાર સુધીમાં સીઆઈડી પાસે કુલ 60 લાખની છેતરમીની ફરિયાદ થઈ, જેમાં સીઆઈડીની ટીમ રોકડા 74 લાખ કબજે કરી ચૂકી છે. સીઆઈડી ક્રાઇમની ટીમોએ વધુ 25ના નિવેદન નોંધ્યા. નિવેદન આપી ચૂકેલા 25 રોકાણકારોએ 20 લાખ ગુમાવ્યા છે. સીઆઈડીની ટીમે વિનેશ શાહના ઘરેથી 50 લાખ, બેંક ખાતામાંથી 14 લાખ અને ડીવી વાળાને ત્યાંથી 10 લાખ મળી કુલ 74 લાખ કબજે કરી ચૂકી છે. આવનારા દિવસોમાં આ રકમ કબજે કરવા માટે સીઆઈડીની ટીમે પાલડીમાં આવેલા 2 ફ્લેટ્સ ઉપરાંત થલતેજમાં આવેલી આર્ચર કેરની ઓફિસ અંગે વિગતો મેળવી. અમદાવાદમાં 2010માં થયેલા 150 કરોડના કૌભાંડ કેસમાં નવો વળાંક આવ્યો છે. આ કૌભાંડ કેસના એક આરોપી મહેશ પરસાણાની પોલીસે મુંબઈથી ધરપકડ કરી. આરોપી મહેશ પરસાણાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. 150 કરોડના કૌભાંડ કેસમાં અલ્પેશ વસોયા મુખ્ય આરોપી છે. વડોદરાના બિલ્ડર મિહિર પંચાલના અપમૃત્યુ કેસમાં વધુ એક વિવાદ સામે આવ્યો. મિહિર પંચાલનું પોસ્ટમોર્ટમ જ્યાં કરવામાં આવ્યું ત્યાં બાજવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઝોપડામાં લાશનો કોઈ ઉલ્લેખ જ નથી. આરોગ્ય કેન્દ્રના તબીબોએ ભૂલ કરતા તેમની બેદરકારી છતી થઈ. વળી બિલ્ડર મિહિર પંચાલના 2 તબીબોના પેનલે કરેલા પોસ્ટમોર્ટમની વિડીયોગ્રાફી પણ ત્યાં કરવામાં આવી નથી. પંચમહાલ જિલ્લાના નરસાણા ગામે એક પતિએ તેની પત્નીની ઘાતકીરીત હત્યા કરી. ઘરકંકાસમાં આવેશમાં આવીને પતિએ લાકડી અને પાવડાથી માથામાં માર મારી પત્નીની ક્રૂર હત્યા કરી. છેલ્લા ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ ચાલી રહ્યો હતો. પોલીસ અત્યારે પતિને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરમાં પોલીસ જપ્તામાંથી એક આરોપી ફરાર થઈ ગયો. પોલીસ પકડવાથી ભાગતા કેદીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વિડીયોમાં જોઈ શકાય છે કે પોલીસ મથકે લઈ સમય ગાડી ધીમી પડતા આરોપી ભાગે છે. હાલ પોલીસે આરોપીને શોધવા તજવીજ હાથ ધરી. અમદાવાદના પ્રહલાદનગર રોડ પરના એક કોમ્પ્લેક્સમાં આગ લાગતા પતિ પત્નીનું મોત થયું છે, જ્યારે 2 બાળકો દાઝ્યા. દાઝેલા બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પ્રહલાદનગર રોડ પર ઈશાન કોમ્પ્લેક્સના 6ઠા માળે આવેલા મકાનમાં આગ લાગી. આગ લાગવા પાછળનું કારણ અકબંધ. અમદાવાદના વૈષ્ણોદેવી પાસે સર્જાયેલા અકસ્માતમાં સારવાર દરમિયાન બસ ડ્રાઈવરનું મોત થયું છે. પેરાલિસિસના એટેકના કારણે હોસ્પિટલમાં દાખલ થયો બસ ચાલક. ટોરેન્ટ ફાર્મા કંપનીની બસે અકસ્માત સર્જ્યો, જેમાં 2ના મોત થયા. અમદાવાદમાં ઈસનપુર રિક્ષાચાલક હત્યા કેસમાં પોલીસે 2 આરોપીની ધરપકડ કરી. પોલીસે 2 આરોપી સાથે તેમની કાર કબજે કરી. 17 નવેમ્બર ઈસનપુર વટવા માર્ગ પર ઓવરટેક કરવા બાબતે કારમાં સવાર 3 શખ્સોએ રિક્ષાચાલકને બેઝબોલ સ્ટીકથી માર માર્યો અને સારવાર દરમિયાન રિક્ષાચાલકનું મોત થયું. અમદાવાદના રિવરફ્રન્ટ પાસેથી નકલી પોલીસ બનીને ફરતી 3 શખ્સોની ટોળકી ઝડપાઈ. પોલીસના દંડા સાથે ખાખી પેન્ટ પહેરી પોલીસનો રફ જમાવતા 3 નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી. 3 આરોપીઓ પોલીસ બનીને વિદ્યાર્થી પાસે લાયસન્સ માંગતા હતા, જોકે તે દરમિયાન અસલી પોલીસ સાથે તેમનો ભેટો થઈ જતા 3ની ધરપકડ કરવામાં આવી. જૂનાગઢ એસઓજી પોલીસે બાતમીના આધારે દોલતપુરા નજીક એક શખ્સને નકલી નોટો સાથે ઝડપ્યો. મૂળ ભાવનગરના રહેવાસી આરોપીએ રાજસ્થાનથી નકલી નોટો લાવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. પોલીસે આરોપી પાસેથી 44 નકલી નોટ પોલીસે જપ્ત કરી છે. સુરતમાં મુસાફરો સાથે લાખોની છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું. મુસાફરો દિલ્હી, મસૂરી, નૈનીતાલ અને ત્યાંથી સુરત પરત લાવવા માટે ધ સ્પાઇસ હેલિડેઝની કંપનીમાં બુકિંગ કરાવ્યું હતું, પરંતુ મુસાફરોને નૈનીતાલ છોડી આપ્યા હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ. અમદાવાદમાં ગુજરાત એટીએસે નકલી નોટોના ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ કરી. એટીએસે જીવ શેખ નામના પશ્ચિમ બંગાળના આરોપીની ધરપકડ કરી છે. આ સાથે એસઓજીએ હાઈ ક્વોલિટીની નોટો ઝડપી. અમદાવાદમાં મેઘાણી નગરમાં 10 વર્ષીય બાળકનું અપહરણ કરનાર આરોપીની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી. પોલીસે આરોપી પાસેથી એક રમકડાની રિવોલ્વર જપ્ત કરી છે. નોંધનીય છે કે આરોપી બાળકના ઘરે ડ્રાઈવર તરીકે કામ કરતો અને છેલ્લા 1 મહિનાથી પગાર ન મળતા બાળકના અપહરણનું કાવતરું કર્યું હતું. સુરતમાં એક પિતાએ પોતાની 2 દીકરીઓ સાથે શારીરિક અડફલા કર્યા, જેની ફરિયાદ પાંડેસરા પોલીસમાં દીકરીઓની માતાએ નોંધાવવામાં આવી. ફરિયાદની જાણ થતાં જ હેવાન પિતા ઘર છોડીને ભાગ્યો, જોકે પોલીસે તાત્કાલિક શોધખોળ કરી અને તેની ધરપકડ કરી. પંચમહાલમાં એક પતિએ ઘરકંકાસમાં પત્નીની હત્યા કરી. ઘરકંકાસમાં ઉશ્કેરાયેલા પતિએ પત્નીને માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારી મોતને ઘાટ ઉતાર્યો. હત્યા કર્યા બાદ આરોપી પતિ ફરાર થઈ ગયો.
हाल पुलिस आरोपी पति विरुद्ध हत्यारो गुनो नोंधी तपास शुरू करी। અમદાવાદના રામોલમાં આવેલા કૈલાશ સોસાયટી ફરી વિવાદમાં આવી જમીન પર મુક્ત થયેલા અક્ષય ઉર્ફે ભૂરિયાએ સોસાયટીમાં દારૂ પીને આતંક મચાવ્યો જેંગીના સીસીટીવી સામે આવ્યા સોસાયટીના રહીશો આ મામલે કમિશનર કચેરી ખાતે રજૂઆત કરશે। ખાદ્ય પદાર્થમાં ભેળસેળના વધી રહેલા કિસ્સાઓને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગે જુદા જુદા વિસ્તારોમાંથી ખાદ્ય પદાર્થના નમૂના લીધા હતા। ઘી પનીર ફરસાણ ચટણી અને સોસ સહિત કુલ 349 નમૂના તપાસ માટે લેવાયા અને તેને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા। તપાસ માં 11 સબ સ્ટેન્ડર્ડ અને 19 મિસ બ્રાન્ડેડ મળી કુલ 30 નમૂના અપ્રમાણિત જાહેર કરાયા। ચાલુ વર્ષે કોર્પોરેશનની આરોગ્ય ટીમ દ્વારા કુલ 1935 નમૂના તપાસ માટે લેવાયા હતા, જેમાંથી 103 મિસ બ્રાન્ડેડ, 81 સબ સ્ટેન્ડર્ડ અને 1 અનસેફ જાહેર કરવામાં આવ્યા। જોકે 8 નમૂના તપાસવાના બાકી છે। આરોગ્યના તમામ નિયમોને વે મૂકી વેપાર કરતા એકમો સામે કાયદેસરના પગલાં લેવાશે। રાજકોટવાસીઓને પાણી કાપનો સામનો કરવો પડશે। ટેકનિકલ કારણોસર રાજકોટ શહેરના 11 વોર્ડમાં પાણી કાપ મૂકવામાં આવ્યો। કોર્પોરેશન દ્વારા શહેરમાં પાણીના મીટર લગાવવાની કામગીરી ચાલુ હોવાની પાણી કાપ નિર્ણય લેવાયો। પાણી કાપને લઈ 11 વોર્ડના તમામ લોકોને એક દિવસ માટે પાણી કાપ માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ શકે છે। પુરવઠા વિભાગે લાયસન્સ હોલ્ડર સસ્તા અનાજના દુકાનદારો માટે નવી સિસ્ટમ શરૂ કરી, જેમાં દુકાનદાર ખાનગી બેંકમાં ઓનલાઈન ચલણ ભરી અનાજનો જથ્થો લાવી વિતરણ માટે મૂકી શકે છે। નવી સિસ્ટમમાં દુકાનદાર એક સાથે આખા માસનું ચલણ ભરી તમામ પુસ્તકો એક વખતમાં ઉપાડવું પડે છે, જેને કારણે દુકાનદારોને પુરવઠાના સંગ્રહને લઈને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। પંચમહાલ જિલ્લામાં ખેડૂતોએ ફ્લાવરની ખેતી કર્યા બાદ હવે તેને ફેંકવાનો વારો આવ્યો। બજારમાં ફ્લાવરના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો પશુઓને ફ્લાવર ખવડાવી રહ્યા છે। સિંચાઈની સુવિધા ઊભી કરી ફ્લાવરની ખેતી કરનારા ખેડૂતોને સારી આવકની આશા હતી। જોકે નવા પાક બજારમાં આવતા જે ફ્લાવર 25-30 રૂપિયે વેચાતું તેનો ભાવ ગગડી 4-5 રૂપિયે કિલો પહોંચી ગયો। ગોધરા અને આસપાસના ખેડૂતોએ સિંચાઈની સુવિધા ઊભી કરી 200 વીઘામાં ફ્લાવરનું મોટા પાયે વાવેતર કર્યું હતું। જોકે પાક તૈયાર થઈ ગયા બાદ તેના પૂરતા ભાવ ખેડૂતોને મળતા નથી, જેને લીધે હવે ખેડૂતોને મોટી ખોટ જાય તેવી સ્થિતિ છે। ફ્લાવરનો પાક ઢોર ઢાંખરને ખવડાવ્યા સિવાય કોઈ અન્ય ઉપાય ન હોવાનું ખેડૂતો કહી રહ્યા છે। સોમનાથ મંદિર પર કાર્તિકી પૂર્ણિમાના દિવસે બનતા કુદરતી સંયોગને જોવા શ્રદ્ધાળુઓનો ઘોડાપૂર ઉમટ્યો। પૌરાણિક માન્યતા પ્રમાણે કાર્તિકી પૂર્ણિમાની મધ્યરાત્રિએ સાક્ષાત ચંદ્ર સોમનાથ મંદિર પર અમૃત વર્ષા કરે છે। આ યોગના સમયે સોમનાથ મંદિરમાં મહાઆરતી કરવામાં આવતી હોય છે, જેને જોવા માટે દૂર દૂરથી ભક્તો સોમનાથ મહાદેવના મંદિરે આવ્યા હતા।